વરસાદ પડતો હોય અને ભજીયાના ટેસ્ટમાં કંઈક ચેન્જ જોતો હોય તો સાઉથ ઇન્ડિયાના ફેમસ મૈસૂર બોંડાનો ટેસ્ટ અલ્ટિમેટ છે. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. फ्रेंड्स, आज हूँ अपनी साथे शेर करीश ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે એવા સાઉથ ઇન્ડિયાના ફેમસ મૈસૂર બોંડા એટલે કે ગોલી ભજીની રેસીપીને. અને જ્યારે પણ ઘરે આપણે મૈસૂર બોંડાને બનાવીએ ત્યારે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખશું કે આ જે બોંડા છે બહારથી એકદમ જ સરસ ક્રિસ્પી બનવા જોઈએ અને અંદરથી એકદમ જ સરસ સોફ્ટ અને ફ્લફી બનવા જોઈએ. અને આ બોંડાને ખાવાની મજા તો ત્યારે જ આવે છે જ્યારે બોંડા જે છે એ તેલ ચડેલા ના બને. તો આવા પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલના મૈસૂર બોંડાને ઘરે કેવી રીતે ઇઝીલી બનાવી શકાય છે એ હું તમને આજના આ વિડીયોમાં આગળ પ્રોસિજર દરમિયાન બતાવીશ. અને આ ઉપરાંત હું આપની સાથે શેર કરીશ બોંડા સાથે સર્વ થતી ચટણીની રેસીપીને. તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ચાલો ફટાફટથી જોઈ લઈએ આ ઇન્ટરેસ્ટિંગ મૈસૂર બોંડાની રેસીપીને. પરંતુ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારી ચેનલના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો વિડીયો પસંદ પડે then don't forget to give us thumbs up and share this video with your friends, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है. મૈસૂર બોંડા બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણો કપ દહીં લઈ લેશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. 1/2 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરી દઈશું. ને અહીંયા ખાસ ધ્યાન રાખશું કે બોંડા બનાવવા માટે આપણે મીઠા સોડા એટલે કે બેકિંગ સોડાનો જ યુઝ કરશું, ઈનો કે બેકિંગ પાવડરનો યુઝ નહીં કરીએ. 1/2 ટીસ્પૂન જીરું એડ કરી દઈશું અને આ બધું આપણે સરસ રીતે ફીણી લઈશું. આપ જોઈ શકો છો દહીં છે સરસ પ્રોધી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 કપ મેંદો એડ કરી દઈશું અને 1/4 કપ રાઈસ ફ્લોર એટલે કે ચોખાનો લોટ એડ કરી દઈશું કે જેનાથી બોંડા છે એકદમ સરસ ક્રિસ્પી બને છે. અને જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ના હોય તો તેને બદલે તમે પૌવાને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. અને હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આ જે બેટર છે એને આપણે 5 થી 7 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે ફીણી લેશું, જેથી કરીને બેટરની અંદર સરસ હવા ભરાય છે અને બોંડા છે અંદરથી એકદમ સરસ સોફ્ટ અને ફ્લફી બને છે. અને આ રીતે ફીણીને બોંડા બનાવવાથી જે બોંડા છે અંદરથી તેલ ચડેલા પણ નથી બનતા. સાત મિનિટ આ રીતે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે ફીણ્યા બાદ આપ જોઈ શકો છો બેટરમાં સરસ ઇલાસ્ટિસિટી આવી ગઈ છે. તો હવે આપણે તેમાં બાકીના બીજા બધા મસાલા એડ કરી દઈએ. જેમાં સૌથી પહેલાં આપણે પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું. 7 થી 8 મીઠા લીમડાના પાનને સમારીને એડ કરી દઈશું. અને મીઠા લીમડાના પાનને સ્કીપ નથી કરવાના કેમ કે તેના વગર બોંડા ઇનકમ્પ્લીટ છે. 1 ટેબલસ્પૂન સમારેલો આદુ એડ કરી દઈશું. તીખાશ માટે 2 નંગ સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ટોપરાના ટુકડાને એડ કરી દઈશું. અને લાસ્ટમાં 1 ટેબલસ્પૂન બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આ બેટરને ડીશથી કવર કરીને મિનિમમ 1 થી 1.5 કલાક માટે જ્યાં તેને થોડો ગરમાવો મળે એવી જગ્યાએ સેટ થવા માટે રાખી દઈશું, જેથી કરીને બેટર છે સરસ ફર્મેન્ટ થઈ જાય અને પછી આપણે જે બોંડા બનાવીએ એ અંદરથી એકદમ જ સોફ્ટ અને ફ્લફી બને. અને ફ્રેન્ડ્સ, ઘણી વખત બોંડાને ઇન્સ્ટન્ટ બનાવવાના ચક્કરમાં આપણે આ બેટરને ફક્ત 20 થી 25 મિનિટ માટે સેટ થવા રાખતા હોય છે, જેના કારણે બેટર છે પૂરતા પ્રમાણમાં ફર્મેન્ટ નથી થતું. એટલે પછી આપણે જે બોંડા બનાવીએ એ એકદમ જ સરસ રેસ્ટોરન્ટ જેવા પરફેક્ટ નથી બનતા. એટલે આપણે મૈસૂર બોંડાને જ્યારે પણ ઘરે બનાવીએ ત્યારે તેના બેટરને તેને થોડો ગરમાવો મળે એવી જગ્યા ઉપર મિનિમમ 1 થી 1.5 કલાક માટે સેટ થવા રાખવું જરૂરી છે, જેથી કરીને બેટર છે ખૂબ જ સરસ ફર્મેન્ટ થઈ જાય અને બોંડા છે અંદરથી એકદમ જ સરસ સોફ્ટ અને ફ્લફી બને. અને ફ્રેન્ડ્સ, આ ઉપરાંત તમે આ બોંડા બેટરની અંદર બારીક સમારેલા કાંદા પણ એડ કરી શકો છો. પણ પછી આપણે જ્યારે બોંડાને ફ્રાય કરીએ ત્યારે કાંદાની અંદરથી પાણી છૂટે છે, જેના કારણે બોંડાનું અંદરનું જે ટેક્સચર છે થોડું ડિસ્ટર્બ થઈ જાય છે. ધેન ટુ ઇટ્સ અપ ટુ યોર ચોઇસ. તમારે કાંદા એડ કરવા હોય તો તમે કરી શકો છો. અને હવે આ બોંડાનું બેટર છે સરસ ફર્મેન્ટ થાય ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ થતી ચટણીની રેસીપી જોઈ લઈએ. જેના માટે એક મિક્સર જારમાં આપણે પોણો કપ ફ્રેશ કોકોનટના પીસીસ એટલે કે લીલા નાળિયેરના ટુકડાને લઈ લઈશું.
અને જો તમારી પાસે ફ્રેશ કોકોનટ અવેલેબલ ના હોય તો તેના બદલે તમે સૂકા ટોપરાનું ખમણ પણ લઈ શકો છો, પણ ચટણીમાં લીલા નાળિયેરનો ટેસ્ટ છે એકદમ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન ફોતરા વગરના દાળિયા એડ કરી દઈશું, 2 નંગ લીલા મરચાં એડ કરી દઈશું, 1 ઇંચ આદુનો ટુકડો એડ કરી દઈશું, 5 લસણની કળી એડ કરી દઈશું, જે ઓપ્શનલ છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં અડધો કપ કોથમીર એડ કરી દઈશું, જેને આપણે દાળી સાથે જ લેશું કેમ કે તેની ફ્રેગ્રન્સ છે એકદમ જ સરસ આવે છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, 1 લીંબુનો રસ એડ કરી દઈશું, અને લીંબુના રસને બદલે તમે 1 નંગ આમલીનો ટુકડો પણ લઈ શકો છો. અને લાસ્ટમાં તેમાં અડધો કપ પાણી એડ કરી દઈશું અને બધું સરસ રીતે ક્રશ કરી લેશું. અને હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ ચટણીની કન્સિસ્ટન્સી છે તમે તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. એટલે જો તમારે થોડી વધારે પતલી કરવી હોય તો તમારે થોડું પાણી વધારે એડ કરવાનું થશે. અને હવે આ ચટણીમાં કરવાનો આપણે વઘાર પ્રિપેર કરી લઈએ. જેના માટે એક વઘારિયામાં આપણે 2 ટેબલસ્પૂન તેલ લઈ લેશું અને ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન અડદની દાળ એડ કરી દઈશું અને તેને લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી શેકી લેશું. ત્યારબાદ આપણે તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરી દઈશું અને રાઈ સરસ ફૂટવા લાગે એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું, જેથી કરીને વઘાર છે બળી ન જાય. પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું, 5 થી 6 મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને 1 નંગ સૂકું લાલ મરચું એડ કરી દઈશું. અને હવે આ વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બોન્ડા સાથે સર્વ થતી ચટણી તૈયાર છે. 1.5 કલાક બેટરને સેટ કર્યા બાદ આપણે તેને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મૈસૂર બોન્ડા માટેના બેટરની જે કન્સિસ્ટન્સી છે આપણે નોર્મલ પકોડા બેટરની જે કન્સિસ્ટન્સી હોય તેના કરતાં થોડી વધારે થીક હોય છે. એટલે જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે બેટર છે થોડું પતલું થઈ ગયું છે તો તેમાં તમે થોડો મેંદો એડ કરી અને તેની કન્સિસ્ટન્સીને મેન્ટેન કરી શકો છો. અને જો બેટર થોડું થીક થઈ ગયું હોય તો તેમાં થોડું પાણી એડ કરીને તમે તેની કન્સિસ્ટન્સીને મેન્ટેન કરી શકો છો. અને લાસ્ટમાં હવે તેમાં આપણે 1 ટેબલસ્પૂન ગરમ તેલ એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ બોન્ડાને ફ્રાય કરવા માટે આપણે એક કડાઈમાં તેલ લઈ અને તેને ખૂબ જ સરસ રીતે ગરમ કરી લેશું, જેથી કરીને આપણે જે બોન્ડા બનાવીએ એકદમ જ સરસ ફૂલેલા બને. અને બોન્ડાને ઉતારતા પહેલાં આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું, જેથી કરીને આપણે જ્યારે બોન્ડા ફ્રાય કરીએ ત્યારે એ બહારથી એકદમ જ સરસ ગોલ્ડન બ્રાઉન અને અંદરથી પણ સરસ કૂક થઈ જાય. જો તમે તેને હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરશો તો બોન્ડા છે એ અંદરથી કાચા રહી જશે. અને હવે હાથને થોડો પાણીવાળો કરીને આપણે મીડિયમ સાઇઝના બોન્ડા ઉતારી લેશું. અને હવે આ બોન્ડાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરશું. અને આ જે બોન્ડાની સાઇઝ છે એ તમે તમારા ટેસ્ટ મુજબ નાની મોટી રાખી શકો છો. બોન્ડા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો હવે આપણે તેને નીકાળી દઈશું અને આ રીતે તેમાંથી એક્સેસિવ ઓઇલ છે એને કાઢી લઈશું. અને આ રીતે હવે આપણે બીજા બધા બોન્ડા પણ ફ્રાય કરી લઈએ. અને હવે આપણે ચેક કરી લઈએ. આ બોન્ડા બહારથી એકદમ જ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ જ સરસ સોફ્ટ અને ફ્લફી બન્યા છે. અને હવે આપણે તેલ ચેક કરી લઈએ. આપ જોઈ શકો છો બોન્ડા જરા પણ તેલ ચડેલા નથી થયા. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મૈસૂર બોન્ડા. તો આ ચોમાસાની સિઝનમાં આ બોન્ડા રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકિ જિંદગી ખૂબસૂરત હૈ.